હેલો વિદ્યાર્થી મિત્રો, આપણે લાસ્ટ વિડીયોમાં સંબંધ પૂરું કર્યું. હવે સંબંધમાં અમુક વસ્તુ એવી છે કે જે બહારની પણ છે, કે જેમ કે કુલ સંબંધોની સંખ્યા. તમને યાદ છે કે ઉપગણોની કુલ સંખ્યા 2m ગોતતા હતા. એ રીતે કુલ સંબંધોની સંખ્યા એનો MCQ પૂછાય છે. એ આ ચેપ્ટર પૂરું થશે એટલે લાસ્ટમાં હું તમને એક્સ્ટ્રા બધું કરાવી દઈશ. હવે આપણે આગળ જવાનું છે વિધેય. બરાબર, સૌથી પહેલા વિધેય શું છે એ સમજાય. ધોરણ 11 સાયન્સમાં તમે આ ભણી ગયા છો ફંક્શન. બરાબર, તો ફંક્શનની શોર્ટ ડેફિનેશન આપું પેલા આકૃતિ સમજીએ. અહીં લો કે a છે અને આ b છે ગણ. આનો એક એક ઘટક એક એક સાથે સંગત છે. મેં કહ્યું 1 2 3 છે, 1 2 3 છે. અને આમ પણ લખતા હતા a from a to b. બરાબર, આ એનો પ્રદેશ કહેવાય, b એનો સહપ્રદેશ આખો કહેવાય, અને 1 2 3 એ b ના શું કહેવાય, વિસ્તાર કહેવાય. બરાબર, 1 નું પ્રતિબિંબ 1 છે, 1 નું પૂર્વ પ્રતિબિંબ 1 છે. એવા બધા શબ્દ તમે સાંભળેલા હતા. આ વિધેય છે કે નહીં ઉદાહરણ છે. પછી બીજું એક ઉદાહરણ આપું, a b એટલે 1 2 ત્રીજું એક ઉદાહરણ આપું, બીજું ઉદાહરણ, ત્રીજું ઉદાહરણ આપીએ આપણે. ચોથું એક ઉદાહરણ આપું. બરાબર. હવે જો પહેલું વિધેય છે કે જો આની વ્યાખ્યા શું હતી વિધેયની, તો કે a નો પ્રત્યેક ઘટક b ના પ્રત્યેક ઘટક b ના ઘટક સાથે અનન્ય જોડ જણાવતો હોવો જોઈએ. આપણે 11 માં એવી વ્યાખ્યા ભણી હતી. a નો પ્રત્યેક ઘટક એ b ના ઘટકો સાથે અનન્ય જોડ ધરાવતો હોવો જોઈએ. એવું આપણે આગળ ભણી ગયા હતા ધોરણ 11 માં. એના પ્રત્યેક ઘટકને સંગત ગણ b ના અનન્ય પ્રતિબિંબ મળે તો આ સંબંધ f ને a નું b નું વિધેય કહે છે. બરાબર છે. તો પહેલું જો a નો પ્રત્યેક ઘટક એ b ના ઘટક સાથે શું અનન્ય જોડ ધરાવે એટલા વિધેય છે. બરાબર. બીજું જો a નો ઘટક એના b ના ઘટક સાથે અનન્ય જોડ ધરાવે છે, કે જો આનો આની સાથે છે, આ આની સાથે, અહીંયા આ પણ એક વિધેય જ કહેવાશે. આ પણ આ અચળ વિધેય. જો બધી x ની કોઈ પણ વેલ્યુ લઈશ એનો જવાબ 1 ની એક આવશે. આપણે y માં જો હવે xy પેર આપણે જોતા તૈયાર છે, એમાં એક સરખો ના હોવો જોઈએ. જો અહીંયા એક આની સાથે 1 સાથે જોડાયેલો છે ને એક 2 સાથે જોડાયેલો છે, એટલે આ વિધેય નહીં થાય. એટલે x જેમાં સમાન હોય ને, x જેમાં સમાન એ વિધેય ના થાય. બાકી બધા વિધેયો છે અનન્ય જોડામાં નથી મળતી. 1 સાથે 1 પણ મળે છે, 1 સાથે 2 પણ મળે છે. ખાસ આમાં બધી વસ્તુ આવી ગઈ આકૃતિ પરથી. બરોબર. હવે પાછી એકવાર સમજાવી દઉં, લખાવતો નથી, હાલશે ને. હવે આપણે જે ભણવા 11 સાયન્સનું છે, આપણે જે સ્ટાર્ટ કરવાનું છે એક એક વિધેયથી. તો આ વિધેય હતું કે આને કહેવાય પ્રદેશ અને સહપ્રદેશ. આ અંદરનું જીવ હોય એને વિસ્તાર કહેવાય. આની વિધેયની વ્યાખ્યા અનન્ય જોડ સાથે મળવી જોઈએ. બરોબર છે. એના પ્રકાર કે આ વિધેય છે, આ વિધેય છે, આ વિધેય છે, આ વિધેય નથી. વિધેય ન હોય એ ના ખબર પડે કે એક સરખા હોય. બરોબર. હવે આગળ આપણે જઈએ 12 સાયન્સ. આનું ઉદાહરણ નથી આપતો, તમને એવું હોય તો 11 સાયન્સની બુકમાં તમે જોઈ શકો. હવે એક એક વિધેય. બરાબર. હવે 12 સાયન્સ ચાલુ થયું પાછું. એક એક વિધેય. આને કહેવાય 1-1 ફંક્શન અથવા ઇન્જેક્ટિવ. આ તમે ઇંગ્લિશ ડિક્શનરી કે ઇંગ્લિશ બુક વાંચશો, તમારે ઇન્જેક્ટિવ વર્ડ વાયરો ઇન્જેક્શન, ઇન્જેક્શન વાપરેલો હોય, યુઝ કર્યો હોય તો એ પણ એક વિધેય થયું. 1-1 એ પણ એક વિધેય થયું. જો એની વ્યાખ્યા, હવે જો મેથેમેટિકલ વ્યાખ્યા કહું છું, જો f from a to b વિધેય છે,
આવું લખીએ તો આનો મતલબ શું થાય કે f વિધેય છે a એનો પ્રદેશ છે, b એનો સ્વપ્રદેશ છે. a માંથી આપણે કિંમત લેવાની, એનો જવાબ b માં મળે. વિધેય હોય એટલે અનન્ય જોડ મળે. જો દરેક x1 x2 belongs to a માટે x1 not equal લો તો implies એની આપણને સરખી જ મળવી જોઈએ. implies હોય તો implies મળે અને not equal હોય તો not equal મળવું જોઈએ. આ અહીં શું છે જવાબ. સરખા માટે સરખું એટલે એક જ હોવું જોઈએ, બરાબર? એક સાથે એક જ જોડ. હવે આકૃતિમાં તમને સમજાવું એટલે આઈડિયા આવશે વધારે. જો આ a છે, આ b છે, x1 અને x2, x1 અને x2 આની સાથે એક જ હોવું જોઈએ, બરાબર? આ એક સાથે એક જ જવાબ હોવો જોઈએ, એક સિવાય જવાબ ના હોવો જોઈએ, બરાબર? તો એક સાથે એક જ જોડ હોય તો એને શું કહેવાય? એક એક વિધેય કહેવાય. x બરાબર x2 આપણે જનરલી આ રીતે લખશું. x1 બરાબર x2 હોય તેનો y માં જવાબ જે આવે f of x આ y જ કહેવાય, એ પણ સરખો જ આવે, બરાબર? અને નોટ ઇક્વલ હોય તો એનો જવાબ નોટ ઇક્વલ ટુ જ આવે. ક્લિયર છે? આને કહેવાય એક એક વિધેય. હજુ ઉદાહરણ લઈએ એટલે વધુ આઈડિયા આવશે તમને. ઉદાહરણ નંબર એક્સ્ટ્રા ઉદાહરણ લઉં છું, પછી આપણે ટેક્સ્ટ બુક ના લઈશું. જો એક્સ્ટ્રા ઉદાહરણ f from r to r f of x બરાબર r to r છે કે end to end f of x બરાબર 2x. એક એક વિધેય છે કે નહીં તે ચકાસો. જો હવે લેવાની કિંમતની કિંમત છે. અહીંયા આની ઉપર ખાસ ધ્યાન આપવાનું છે વિદ્યાર્થી મિત્રો. અહીંયા n હોય, અહીંયા n છે એટલે આપણે n માંથી કિંમત લેવાની છે. તો n એટલે તો 1 થી ચાલુ થાય, માઈનસ વાળી આપણે વિચારવાની નથી. આની તમે જોડ વિચારો, આપણે ખબર 11 માં વિધેયોની જોડ પણ લખતા હતા. જોડ વિચારો તો 1 થી ચાલુ થશે. 1 સાથે જવાબ કેટલો આવશે? આમાં 1 મૂકો તો y મળે. આનો મતલબ y જ થાય, બરોબર? એ તમને ઘણી વાર મેં કીધું છે કે y બરાબર f of x અને f of x એટલે y જ થયું. તમે x બરાબર 1 મૂકો તો 2 જવાબ આવે, 2 મૂકો તો 4 આવે, 3 મૂકો તો 6 આવે. કોઈ સરખો જવાબ આવે એવું છે? તો અહીંયા n માંથી કોઈ કિંમત મૂકું, આમાંથી n માંથી કોઈ કિંમત મૂકો, જવાબ સરખો આવે એવું શક્ય થાય જ નહીં. જોઈને જ ખબર પડી અહીંયા બે કી કિંમતો આવશે. 1 મૂકીશ તો 2 આવશે, 2 મૂકીશ તો 4 આવશે, 3 મૂકીશ તો 6 આવશે. અહીંયા r હોત ને તો સરખું થઈ શકે, બરાબર? અહીંયા મોડ હોત અમુક જગ્યાએ, એટલે તમારે જોઈને જ આઈડિયા આવી જાય. તો આમાં કોઈ એવું શક્ય થશે નહીં. આવી જોડ પણ તમે વિચારી શકો, આકૃતિ પરથી પણ તમે કહી શકો છો આ રીતે. 1 2 3 અપ ટુ છે. અહીંયા 1 સાથે જવાબ આવશે 2, 2 સાથે 4 આવશે, 3 સાથે 6 આવશે, 4 સાથે 8 આવશે. આ રીતે તમે વિચારી શકો, બરાબર? આવું વિચારો, આવું વિચારો એટલે અહીંયા તો ખબર પડી જાય છે કે એક સાથે એક જ જવાબ આવશે, એક કરતા વધુ જવાબ આવશે નહીં. એટલે એક વિધેય છે, બરાબર? બહુ ઈઝી છે, સિમ્પલ થી વિચારવાનું છે, બરાબર? આપણે એવું ઉદાહરણ લઈએ કે જે એક એક ન થતું હોય. જો હવે બીજું ઉદાહરણ લો. આ એક વિધેયનું ઉદાહરણ છે. બીજું એક ઉદાહરણ, પણ આને જનરલ કઈ રીતે લખવાનું સમજાવું છું. પેલા આ તમને ક્લિયર સમજાઈ જાય. એક બીજું ઉદાહરણ f from r to z f of x બરાબર મહત્તમ પૂર્ણાંક વિધેય. આ તમે ભણી ગયા છો ધોરણ 11 માં મહત્તમ પૂર્ણાંક વિધેય x. એની વ્યાખ્યા તમને સમજાવી દઉં બાજુમાં, તમે ભૂલી ગયા હોય તો. મહત્તમ પૂર્ણાંક વિધેય x, માની લો કે અહીંયા 1 જવાબ ક્યારે આવે? કે જ્યારે x 0 થી 1 ની વચ્ચે, સોરી 0 જવાબ ક્યારે આવશે? કે જ્યારે 0 થી 1 ની વચ્ચે નાનો આવે. 1 ક્યારે આવે? તો કે 1 થી 2 ની વચ્ચે હોય ત્યારે. હવે અહીંયા વિચાર, આની જોડ વિચાર આપણે લેવાની r માંથી છે. જો r માં બધા આવી જાય. અહીંયા દેખાય છે કે પોઈન્ટ 1 સાથે જવાબ કેટલો આવશે? પોઈન્ટ 1 મૂકીશ તો એ 0 જવાબ આવશે, અને પોઈન્ટ 2 મૂકીશ તો એ 0 જવાબ આવશે. દેખાય જ છે.
એટલે અહીંયા દેખાય છે કે એક વિધેય નથી. બરાબર, આકૃતિ તમે વિચારવું હોય તો જો આકૃતિમાં તમે આમ જોઈ વિચારી શકો પોઈન્ટ 1 r માંથી તો બધી વેલ્યુ વિચારવી પડે. પોઈન્ટ 1 માટે જવાબ 0 આવશે અને પોઈન્ટ 2 માટે પણ જવાબ કેવો આવશે? 0 આવશે. પોઈન્ટ 3 માટે 0 આવશે. 1.1 માટે 1 આવે, 1.2 માટે પાછો 1 આવે. બે જવાબ આવી જાય ને એટલે એક વિધેય નથી. ક્લિયર? બધાને સમજાઈ ગયો હશે. હવે આગળ બરાબર, જનરલ કઈ રીતે લખવાનું હું તમને સમજાવીશ. હવે આગળ અનેક એક વિધેય. આજે વિધેય કેવી બધી વસ્તુ છે એ આપણે સમજી લઈએ, પછી એને લખવાનું પણ એમસીક્યુ પૂછાય તો કોઈ ઇશ્યુ છે નહીં, પણ જો થિયરીમાં પૂછાય તો તમારે વ્યવસ્થિત લખીને બતાવવું પડે. બીજું અનેક એક વિધેય. એક વિધેય આને મેની વન ફંક્શન કહેવાય. ઇંગ્લિશમાં શું કહેવાશે? મેની વન ફંક્શન. મેની વન ફંક્શન. જો f એ એક વિધેય ન હોય તો f ને અનેક એક વિધેય કહે છે. પણ એક એક ના હોય ને અનેક એક. હમણાં જ આપણે ઉદાહરણ જોયું. બીજું એક ઉદાહરણ એવું આપું તમને આઈડિયા આવી. f from r to r f of x બરાબર mod x. જોયું, આ પણ એક એક વિધેય નથી. જોઈને જ ખબર પડી. એમ જાણી જોડ વિચારો, એક બે વિચારો કે -1 માટે જવાબ કેટલો આવશે? 1. અને 1 માટે જવાબ કેટલો આવશે? 1. જો બે સંખ્યા માટે સરખો જવાબ આવી ગયો. બરાબર છે? એટલે આ વિધેય તો થાય જ. વિધેય ક્યારે ના થાય? આ પાછું અમુક છોકરાઓનું કન્ફ્યુઝન કે સાહેબ આ વિધેય થયું કે ના થયું. વિધેય ક્યારે ના થાય? કે જ્યારે તમને આવું થતું હોય કે ભાઈ અહીંયાથી એક વેલ્યુ માટે બે જવાબ આવતા હોય તો આ તો બે અલગ અલગ વેલ્યુ માટે સરખો જવાબ આવે. બરાબર? એટલે આ એક એક વિધેય નથી. આગળ ઘણી બધી જોડ હોય એટલે અનેક એક વિધેય છે. એક એક ના થાય, અનેક એક વિધેય છે. ક્લિયર વિદ્યાર્થી મિત્રો? બહુ મસ્ત વસ્તુ છે આ. તમે વ્યવસ્થિત સમજશો એટલે બહુ મજા આવશે. બરાબર? હવે આગળ વ્યાપ્ત વિધેય. બરાબર? આ બહુ મસ્ત વસ્તુ છે. ઓન ટુ ફંક્શન સર્જેક્ટિવ. વ્યાપ્ત વિધેય સર્જેક્ટિવ ફંક્શન. ઇન્જેક્ટિવ ફંક્શન, સર્જેક્ટિવ ફંક્શન. બરાબર? એટલે તમને યાદ હોવું જોઈએ. હવે જો વ્યાપ્ત વિધેય કોને કહેવાય? સિમ્પલ ભાષામાં વ્યાખ્યા લખાવું. જો વિધેય f from a to b નો વિસ્તાર તથા સહપદેશ b સમાન ગણ હોય તો f ને વ્યાપ્ત વિધેય કહે છે. તો f ને વ્યાપ્ત વિધેય કહે છે. ટૂંકમાં r of આપણે કહો વિસ્તારને શું બતાવતા હતા? r of f. બરોબર? સાંકેતિક ભાષામાં આનો વિસ્તાર જે r of f ઈ આખો શું મળવો જોઈએ? સહપદેશ મળવો જોઈએ. f નો જે વિસ્તાર છે એ આખો સહપદેશ મળી જાય તો એ શું કહેવાય? વ્યાપ્ત વિધેય કહેવાય. એક ઉદાહરણ લઈએ, તમને આઈડિયા આવશે. ઉદાહરણ તરીકે f from n to n f of x બરાબર x. જો આની જોડ વિચારો.
1 ની સાથે 1 આવશે, 2 ની સાથે 2 આવશે, 3 ની સાથે 3 બધી આવી જશે જો. એટલે r ઓફ f આનો r ઓફ f શું થશે? એ પોતે આખો b થઈ જશે, n જ છે બરોબર. એટલે કે જેનો વિસ્તાર આપણે વિસ્તાર ગોતતા પણ ભણી ગયા છે, જેનો વિસ્તાર એ આખો સહપ્રદેશનો ગણ થઈ જતો હોય તો એ શું થશે? વ્યાપ્ત વિધેય. વ્યાપ્ત વિધેય થાય છે બરાબર. ક્લિયર? બહુ સહેલું છે. હવે આપણે ટેક્સ્ટ બુકના ઉદાહરણ લઈએ એટલે તમને યાદ આવશે. આની બીજી વ્યાખ્યા પણ છે, એ આગળ હું તમને લખાવીશ વ્યાપ્ત વિધેયની. અત્યારે આ જરૂરી છે તો આપણે આ સમજીએ. હવે એક બીજી વસ્તુ છે એક વ્યાપ્ત વિધેય, એની પણ વ્યાખ્યા લખેલી છે. એક વ્યાપ્ત બરાબર બાયજેક્ટિવ કહેવામાં આવે છે, એવું પૂછી શકે. એક વ્યાપ્ત વિધેય છે એટલે બંને થવું જોઈએ. એક વ્યાપ્ત વિધેય બરાબર. એક વ્યાપ્ત વિધેય જો f એ એક અને વ્યાપ્ત બંને થતું હોય તો f ને એક વ્યાપ્ત કહે છે. એક થતું હોય અને વ્યાપ્ત પણ થતું હોય અને બાયજેક્ટિવ, ઇંગ્લિશમાં શું કહેવાય? બાયજેક્ટિવ. તમે કદાચ બીજી રેફરન્સ બુક વાંચશો ઇંગ્લિશમાં બાયજેક્ટિવ શબ્દ વાપરેલો હશે. બાયજેક્ટિવ એટલે એક ને વ્યાપ્ત બંને થતું હોય બરાબર. ઇન્જેક્ટિવ એટલે એક અને સર્જેક્ટિવ એટલે વ્યાપ્ત. ક્લિયર? અને મેની વન એટલે અનેક. ઇંગ્લિશ વર્ડ એટલા માટે કહું છું કે તમે રેફરન્સ બુક વાંચો તો તમને આઈડિયા આવે બરોબર છે. એક વ્યાપ્ત વિધેય કોને કહેવાય? કે એક થતું હોય અને વ્યાપ્ત થતું હોય. આપણે બે ઉદાહરણ જોઈએ. જો ઉદાહરણ તરીકે f from n to n f of x બરાબર x. હમણાં જ જોયું આપણે. અને જોડ વિચારો છો. 1 સાથે 1 આવશે, 2 સાથે 2 આવશે, 3 સાથે 3 આવશે, તો એના 4 સાથે 4 આવશે. તો જો એક સાથે એક જ જોડ જોડાની છે એટલે એક તો થશે જ. અહીંયા f કેવું છે? એક છે જ. એક સાથે એક જવાબ જ છે. જો એક સાથે બે જવાબ આવે એવું શક્ય જ નથી બરાબર. અહીંયા r હોત તો આપણે વિચારવું પડત, પણ અહીંયા n છે એટલે કંઈ પ્રશ્ન નથી. અને વ્યાપ્ત છે, જો f એ વ્યાપ્ત પણ છે, કેમ કે અહીંયા r of f શું મળે છે? n મળે છે, અને એ શું છે? પોતે n જ છે બરાબર છે. એ આખો સહપ્રદેશક છે એટલે એક પણ છે ને વ્યાપ્ત પણ છે. એનું આ ઉદાહરણ. હવે આગળ હવે ટેક્સ્ટ બુકના ઉદાહરણ જોઈએ. હવે વિદ્યાર્થી મિત્રો આગળ આપણા દાખલા આગળના નેક્સ્ટ વિડીયોમાં જોશું. એની પહેલા હું તમને એક પેમ્પલેટ બતાવું છું બરાબર છે. આ પેમ્પલેટની હું ઝેરોક્ષ તમને મૂકી દઈશ આ આપણા ગ્રુપમાં. તમે આ ગ્રુપમાં જોઈ શકશો. આ બધા વસ્તુ આવી ગઈ છે બરાબર. આરની જગ્યાએ ખાલી અહીંયા s લીધો છે. આપણે r જે શબ્દ લઈએ છીએ એની જગ્યાએ અહીંયા s શબ્દ લીધો છે બરાબર. અમુક જગ્યાએ r પણ લીધો છે. તો આમાં તમને ઘણું બધું કામ આવશે. વિધેયો પણ તમને વ્યવસ્થિત સમજાયેલો છે. અને બીજું
આમાં શોર્ટકટ કી પણ તમને આપી દીધી છે અમુક જગ્યાએ, ફરી તમને સમજાવી દઉં છું. આ પેમ્પલેટ હું તમને આપી દઈશ. હવે નેક્સ્ટ વિડીયોમાં આપણે ઉદાહરણ જોશું.